भव संभव भीति भेदनम सुख संपत करुणा निकेतनम व्रत दान तप क्रियाफलम सहजानंद गुरु भजे सदा। वर्णिवेश रमणीय दर्शनम मंदहास रुचिरा ननाम्बुजम पूजितम सुर नरोत्तमे मुदा धर्मनंदन महं विचिंदये। त्वं सुकांत ब्रुतम कांतम त्वं कांतम सर्वदोगतम त्वं गते द्वेग देवत्वं त्वं वंदे भक्तिकासुतम। सर्व अवतारी सर्व कारण ना कारण अपना सौना मुक्षदाता इष्टदेव भगवान श्री स्वामीनारायण स्वामीनारायण संप्रदाय दक्षिण विभाग अधिष्ठाता देव वड़तालवासी श्री लक्ष्मीनारायण देव हरिकृष्ण महाराज की छत छाया में जेमना प्रतापे सूरत नो सत्संग सुखियो छे एवा अपना रामपुरा मंदिर में बिराजमान नारायण मुनि देवना दिव्य सानिध्य में अने जेमना पटांगणनी अंदर आज आप आ दिव्य कीर्तन भक्ति लाभ ली रहा छे એવા આપણા શ્રીજીનગર મંદિરમાં બિરાજમાન અર્ચા સ્વરૂપ ભગવાન શ્રીહરિના દિવ્ય સાનિધ્યમાં આજની આ દિવ્ય સભામાં ઉપસ્થિત ધર્મકુળ આશ્રિત વાલા સર્વે અમારા સંતો પાર્ષદો શ્રીના લાડીલા ધર્મકુળ આશ્રિત વાલા સર્વે સત્સંગી હરિભક્તો સર્વ ધર્મ પ્રેમી સજ્જન સર્વ મોક્ષ ભાગી જીવાત્માઓ દરેક ભક્તજનોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ। વાલા ભક્તો, આમ તો ભગવાનની બહુ મોટી કૃપા સુરતના સત્સંગીઓ ઉપર કાયમ રહેલી છે, પણ હમણાં ગત વર્ષની અંદર COVID-19 કોરોના મહામારીના કારણે આપણા સંપ્રદાયના જે પારંપરિક ઉત્સવ કથા વાર્તા સમયાઓ પ્રસંગો જે આયોજન થતા એ આપણે નહોતા કરી શક્યા। ભગવાનની કંઈક વિશેષ કૃપા છે કે ભગવાન ગયા વર્ષની કસર ટાળતા હોય ને એમ લાગે છે, કારણ કે આ ટૂંકા સમયની અંદર સુરતની અંદર પુનઃ ફરી આવવાનો અવસર મળ્યો છે અને હજુ પાછા થોડા દિવસની અંદર 10-11 દિવસ છે ને, આજે 6 તારીખ થઈ, 10 દિવસ પછી ફરી પાછા આવશું, એટલે કંઈક ભગવાન રીઝાણા આપણા ઉપર રીઝ્યા હોય અને ગત વર્ષની જે આપણી સૌની ભૂખ હતી એ ભૂખ ભાંગવા માટે આવા કંઈક ને કંઈક નિમિત્તો નિર્માણ થતા છે। ભગવાનની કૃપા દ્રષ્ટિ તો આપણા ઉપર ઉતરે છે, પણ એ કૃપાનો વરસાદ આપણા જીવનની અંદર કાયમ રહે એ જોવાની આપણી સૌની જવાબદારી છે। આપણે ઘણી વખત સભાની અંદર આવા દ્રષ્ટાંતના રૂપમાં અમે કહીએ છીએ, જ્યારે વરસાદ વરસતો હોય અને વરસાદની નીચે એ વરસતા વરસાદની અંદર તમે કોઈ પાત્ર લઈને ઉભા રહો તો એ વરસતા વરસાદનું જે પાણી એ પાત્રની અંદર ઝીલાય છે અને એક સમય એવો આવે કે પાત્ર ભાઈ જાય, પણ બે કારણથી પાત્ર ન ભરાય। એક તો કાં તો વાસણ ઊંધું રાખ્યું હોય તો ન ભરાય, અને કાં તો વાસણની અંદર છિદ્રો હોય તો વરસાદનું પાણી ભરાય નહીં। એમ ભગવાનની મહેર આ જીવાત્મા ઉપર ન કેવળ અત્યારે થઈ છે, પૂર્વે પણ થઈ છે। મહારાજે પણ વચનામૃતની અંદર આ સિદ્ધાંત સમજાવ્યો છે। ભગવાન સ્વામિનારાયણ કહે કે પૂર્વે પણ જીવાત્માને આવા અવસરો મળ્યા હશે, પણ જીવાત્મા એ અવસરને સિદ્ધ ન કરી શક્યો, એને સાર્થક ન કરી શક્યો, એની કારણ કે ક્યાંક તો પરમાત્માનો જે યથાર્થ મહિમા સમજીને ભગવાનના શરણે રહીને જીવાત્માને ભગવાનની ભક્તિ એનું અનુસરણ કરવું પડે, કાં તો એની અંદર આળસ પ્રમાદ અજ્ઞાનતાને કારણે એ સાધન કરવાની અંદર એને કચાશ રહી ગઈ છે, અને કાં તો જીવાત્માના પોતાના જે વિકૃત સ્વભાવો એ સ્વભાવ ક્યાંક ને ક્યાંક આડા આવ્યા છે, અને ભગવાનનો યોગ થયા પછી પણ ભગવાનના સાનિધ્યને મળ્યા પછી પણ એ ભગવાનના કૃપાથી વંચિત રહી ગયા છે, એવા સંપ્રદાયની અંદર એવા સંત આપણા શાસ્ત્રોની અંદર અનેક દ્રષ્ટાંતો આપ્યા છે। આ બે વાત એટલા માટે આપણે વાલા ભક્તો વારંવાર યાદ કરવી જોઈએ
क्या तो अपनी अज्ञानता आड़स प्रमाद ने कारण अपने भगवान ने भक्ति नी अंदर कहीं त्रुटि रही जाती हो, कहीं कचाश रही जाती हो, तो अपने आड़स प्रमाद ने कंखरी ने अपना जीवन नी अंदर रहेलो जी अंधकार से एने ज्ञान रूपी भगवान नो महिमा समझीने भगवान नी निष्ठा ने दृढ़ करीने अपने जारे त्रुटि ने कंखेरीए त्रुटि ने दूर करिए तो अपनो मनुष्य जन्म सफलता है ने क्या तो अपना जीवन नी अंदर पूर्वे करेला भगवान स्वामीनारायण वचनामृत नी अंदर बहुत सुंदर सिद्धांत नी बात समझावी छे के पूर्वे जेवा स्वभाव ने अपने जीव्या छीए ए स्वभाव घूंटाता घूंटाता अपनी प्रकृति बनी गया छे अने एवी जे विघ्न करता प्रकृतिओ होय अपना स्वभाव होय एने सत्संगना योगे करीने जारे आपणे टाळीए त्यारे आपणा जे रहेला छिद्रो छे ए भराय छिद्रो भूराय ए पुराई जाय त्यारे भगवानी कृपानो आपणने लाभ मळे छे। आ स्वभाव केवी रीते टळे आ जीवननी अंदरथी अंधकार केवी रीते दूर थाय बाल भक्तो भगवान स्वामीनारायणे पण अपना शास्त्रों नी अंदर जे मार्ग आपणने बतायवो छे कल्याणनो मार्ग ए उपासना भक्तनो मार्ग छे। जीवात्माए जारे दृढ़ उपासनानी आश्रय जारे जीवात्माने थाय छे ने भगवाननी निरंतर भक्तिनी अंदर जीवात्मा रद थाय छे त्यारे जीवात्मानो ए मोक्ष मार्ग प्रशस्त थाय छे। आपणा शास्त्रोनी अंदर भक्तिनो खूब महिमा बतायवो छे पण महिमानी साथे साथे भगवान स्वामीनारायणे सिद्धांतने पण एटलुं ज महत्व बतायुं छे। हमें अपने सुंदर कीर्तन भक्ति नो लाभ लीधो। सौ प्रथम तो अपने अमारा अहिया युवक मंडल ना सभ्यों ने बधा ने ताळियों ना नाथ बधावी आपणे खूब सुंदर कीर्तन भक्ति करी। आ कीर्तन भक्ति नो महिमा भगवाने बतायो छे पण ए महिमा ने सार्थक करवानी रीत पण वचनामृत नी अंदर भगवाने बतावी छे। आ बन्ने वस्तु नो समन्वय करिए जो शास्त्रोनी अंदर नवदा भगवानी भक्ति बतावी छे श्रवणम कीर्तनम स्मरणम विष्णु पाद सेवनम वंदनम अर्चनम दास्यम साख्यम आत्मनिवेदनम नौ प्रकारनी भक्ति शास्त्रोए बतावी छे एमां कीर्तन भक्ति नुं पण खूब प्रभुत्व बतावेलुं छे। पण ए कीर्तन भक्तिनी रीत शुं होय एने जो समझीने कीर्तन करीए तो ए कीर्तन सार्थक थाय अने नहीं तो भगवान स्वामीनारायणे वचनामृतनी अंदर एवा शब्दो लख्या के भगवानी मूर्ति नी अंदर मन ने पोरवी ने भगवान ने संभारी ने जे गाईए एनु नाम कीर्तन अने भगवान नी मूर्ति ने विसरीने जे गाईए ए न गायु बराबर छे। जेनी अंदर आपणे व्रत करीए छे महाराजे लख्युं के पंच कर्मेन्द्री पंच ज्ञानेन्द्री ने अज्ञानमो मन ए भगवान नी मूर्ति नी अंदर पोरवी ने जारे व्रत करीए त्यारे एकादशी पण जो भगवान नी मूर्ति नी अंदर एकाग्रचित न थाय अन भूख्या रह्या तो शुं थयुं ढोर लांगण। आ महिमाना वातनी साथे साथे जारे सिद्धांतने अंदर आपणे अंदर पोरवीए त्यारे ए कार्यनी सिद्धता थाय छे अने ए महिमानी साथे साथे भगवानना स्थापित सिद्धांतो जो भक्तिनो पण महाराजे खूब महिमा बतायो। पण महाराजे कीधुं महात्म ज्ञाने सहित एवी भक्ति धर्मे सहित एवी भक्ति ए भक्तिना स्वरूपनी महाराजे छणावट करी छे અને અજ્ઞાનતાવશ ભગવાનનું નામ લીધું હોય તો પણ મહારાજે એનું ફળ બતાવ્યું કે શું થાય બીજબળ બને અને બીજબળથી ભગવાનનો ફરી આવો યોગ થાય પણ મોક્ષની પ્રાપ્તિ તો ત્યારે થાય કે જેવી રીતે જે રીતથી ભગવાને મોક્ષની પ્રાપ્તિનો માર્ગ બતાવ્યો છે એ રીતથી ધર્મ જ્ઞાન ભક્તિ વૈરાગ્ય આદિ સાધનને આપણે અનુસરીએ। કહેવાની પાછળનો ભાવાર્થ વાલા ભક્તો એ છે આપણા સૌનો લક્ષ્ય ધ્યેય એ ભગવાનને પ્રાપ્તિ ભગવાનનો રાજીપો અને ભગવાનના ધામની પ્રાપ્તિ એ આપણું સૌનું ધ્યેય છે અને સત્સંગમાં આવવાનું ધ્યેય એ જ હોવું જોઈએ। આ વસ્તુ સમજજો ઘણી વખત ઘણા વ્યક્તિઓ મેં કીધું એ પ્રમાણે અજ્ઞાનતાવશ હોય કે સ્વભાવગત હોય પણ પોતાને સત્સંગમાં આવવાનો હેતુ જ ભૂલી જાય છે અને હેતુ ભૂલીને જ્યારે ઇતર લક્ષ્યને ધ્યાનમાં રાખીને જ્યારે સત્સંગની અંદર મહેનત કરતા હોય પુરુષાર્થ કરતા હોય તો એ પુરુષાર્થનું મહેનતનું ફળ એ જીવાત્માને મળે પણ ક્યાં લઈ જાય
જે હેતુ માટે કામ કર્યું છે હેતુ સુધી લઈ જાય અને પછી એનાથી આગળનો રસ્તો રૂંધાઈ ગયો હોય. એટલે ભગવાન સ્વામિનારાયણે વચનામૃતની અંદર બહુ સુંદર સિદ્ધાંતની વાત સમજાવી મહારાજ કે ધર્મ અર્થ અને કામને અનુલક્ષીને ભગવાનની ભક્તિ કરીએ, સત્કર્મ કરીએ, પુણ્ય કરીએ, તીર્થ કરીએ, તપ કરીએ, વ્રત કરીએ, પણ જો એનો હેતુ એ સંસારિક સુખ હોય, વૈભવ હોય, જગતની મોટપ હોય, ધન સંપત્તિ હોય, ધર્મ અર્થ કામ હોય, તો મહારાજ કહે છે કે એની ફળશ્રુતિ થાય, પણ એ ફળશ્રુતિ એટલી જ સીમિત થાય જેટલી એ કર્મની અંદર ફળની પ્રાપ્તિ માટેનો યોગ લખાણો હોય, અને એ પ્રાપ્તિનો યોગ ભોગવતા ભોગવતા કદાચ આયુષ્ય પૂરી થઈ જાય તો મહારાજ કહે કે એને ઇન્દ્રાદી લોકની પ્રાપ્તિ થાય, સ્વર્ગાદી લોકની પ્રાપ્તિ થાય, પણ એને અક્ષરધામ ન મળે, એને પુનર્પાછું જન્મરણના ચક્રમાં આવવું પડે, અને આવ્યા પછી પણ એને જે માર્ગે ભગવાને મોક્ષનો રાહ ચીંધી છે એ માર્ગ ઉપર ચાલવાથી એ જીવાત્માને મોક્ષપદ રાય ભગવાન રાજીપાથી મોક્ષપદની પ્રાપ્તિ થાય. આજે આપણે જે દાખલો કરીએ છીએ એ ભગવાનને રાજી કરવા કરીએ છીએ. વાલા ભક્તો, આ સંપ્રદાયની એક બહુ દિવ્ય પરંપરા છે. મહારાજે આ ષડંગી સંપૂર્વ સંતોએ પણ ખૂબ સુંદર મહિમાની વાતો આપણને આ ષડંગી સંપ્રદાયના માળખાની વાત સમજાવી. ભગવાન સ્વામિનારાયણ પણ એ ગૃહસ્થ આશ્રમનો ધર્મ છે, તમે બધા એનાથી અંદર અનુભવ્યા હશે. આપણા ઘરે જ્યારે કોઈ બાળકનો જન્મ થાય ને એટલે માવતર ઘણા રાજી થાય. ગામની અંદર જેવી જેની શક્તિ હોય, કોઈ સાકર વેચે, કોઈ પેંડા વેચે, કોઈ જલેબી વેચે, કોઈ સારી રીતે જમણવાર કરે, જેવી જેની શ્રદ્ધા અને જેવી શક્તિ, પણ અંતની અંદર આનંદ બધાને થાય, કારણ કે પોતાના કુળની અંદર, પોતાના પરિવારની અંદર એક એવા મહેમાન આવ્યા છે જેના દ્વારા આપણી કુળની પરંપરા, આપણા કુળની કીર્તિ એ વૃદ્ધિ પામે એવી આશા એની સાથે બંધાયેલી હોય. એ ન્યાયે ભગવાન સ્વામિનારાયણ પણ વાલા ભક્તો, આપણા સંપ્રદાયની રીત જો સત્સંગી જીવનની અંદર ચતુર્થ પ્રકરણની અંદર મહારાજે મુમુક્ષુતાની ખૂબ સુંદર લાક્ષણિકતા બતાવી છે. મહારાજે કીધું જીવનની અંદર જ્યારે મુમુક્ષુતાનો અંકુર ઉદય થાય ત્યારે જીવાત્માએ ભગવાનને શરણે આવવા માટે કોઈ મુહૂર્ત જોવાની જરૂર નથી. સત્સંગી જીવન ચતુર્થ પ્રકરણ દીક્ષા પ્રકરણ 46માં અધ્યાયથી 52માં 51માં 52માં અધ્યાય સુધી મહારાજે ખૂબ વિસ્તારથી એનું વર્ણન કરેલું છે. એની અંદર જીવાત્માની પ્રથમ લાયકાતને લાક્ષણિકતા જો બતાવી હોય તો મુમુક્ષુ થવા, મુમુક્ષુતાનો જે દિવસે સંકલ્પ થાય એ દિવસ એના માટે પુણ્ય ઘડી છે, ધન્ય ઘડી છે. એને કોઈ મુહૂર્ત જોવાની જરૂર નથી, એને કોઈ વિધિ નિષેધના નિયમોને અનુસરવાની જરૂર નથી. એને ભગવાન સ્વામિનારાયણે સત્સંગી જીવનની અંદર બહુ સ્પષ્ટ રીતે લખ્યું કે હૃદયની અંદર સંકલ્પ ઉત્પન્ન થયો અને સદગુરુ એવું આપણા સંપ્રદાયની મર્યાદા પ્રમાણે આચાર્ય પદ એની પ્રાપ્તિ થઈ એટલે એના માટે ઉત્તમ કાળ છે. જ્યારે જીવાત્માને હૃદયની અંદર એવો સંકલ્પ થાય કે મારે ભગવાનના, હવે ભગવાનને રાજી કરવા છે, ભગવાનના ધામને પામવું છે, ભગવાનને પામવા છે, આ સંકલ્પ જ એના માટે પુણ્યકર્મનું, પુણ્યકાળનું એક મુહૂર્ત છે. અને એવા મુહૂર્તની અંદર જ્યારે પછી મહાદીક્ષા વગેરેના વિધાન બતાવ્યા છે, પણ મુમુક્ષુતાનો અંકુર, કારણ કે પહેલું પગથિયું એને જીવાત્માને જ્યારે મુમુક્ષુતાનો અંકુર ઉદય થાય ત્યારથી શરૂઆત થાય, અને એ જ્યારે થાય ત્યારે એને આચાર્યના શરણે જવું અને આચાર્ય મહારાજશ્રી પાસેથી એને મંત્ર દીક્ષા લઈ વર્તમાન બાંધી, કંઠી બાંધી અને ભગવાનના શરણાગતિને સ્વીકારવું. આપણે કાળ માયા પાપ કર્મ યમદુધાયાદમ શ્રી કૃષ્ણદેવ શરણમ પ્રપન્નોસ્મિ સપાતું મામ આ મંત્ર દ્વારા એને શરણાગતિ આપવામાં આવે છે. પણ મહારાજે એનું જે વિધાન બતાવ્યું, આ રીતની વાત હું એટલા માટે કહું છું, જે પદ્ધતિથી, જેમ કીર્તન ભક્તિ માટે મહારાજે નિયમ કર્યો કે કીર્તન ભક્તિ કરવી એ નવદા ભક્તિનું એક અંગ છે, પણ કીર્તન કરવું તો ભગવાનમાં મૂર્તિની અંદર મનને પોરવીને કરવું એ એની રીત છે. એ રીતે કરો તો કીર્તન કર્યું કીર્તન કહેવાય, નહીતર કીર્તન કર્યું કહેવાય નહીં. એમ સત્સંગમાં આવવાની રીત પણ ભગવાન સ્વામિનારાયણે બહુ સુંદર રીતે સ્થાપિત કરી કે જ્યારે મુમુક્ષુતાનો ઉદય અંકુર એના હૃદયની અંદર ઉત્પન્ન થાય એ સંતોની કથા વાર્તા દ્વારા થયો હોય, શાસ્ત્રોના વાંચન દ્વારા થયો હોય, કોઈના સહવાસ દ્વારા થયો હોય, કોઈના યોગે કરીને થયો હોય, પોતાના અનુભવે કરીને થયો હોય, ભગવાનના સ્વરૂપની અંદર દર્શન કરતા કોઈ એવા ઐશ્વર્યના દર્શન થઈ ગયા અને એવા અનુભવથી પોતાના હૃદયની અંદર મોક્ષુતાનો અંકુર ઉદય થયો એના માટે પુણ્યકાળ છે. અને એવા કાળને જ્યારે જીવાત્માને જ્યારે સંકલ્પ થાય ત્યારે આચાર્યશ્રીના શરણે જાય અને મંત્ર દીક્ષા લે, અને પછી એક વાર અહીંયા સુધી તો મેં કીધું ને આ બાળકનો જન્મ થયો ને પેંડા વેચાણા, હા
જ્યારે મુમુક્ષુ અમારે માટે પણ ગૌરવની વાત થાય ને, કોઈ મુમુક્ષુ સત્સંગની અંદર નવો આવે તો જેમ બાળકના જન્મની માવતરને રાજીપો હોય ને એવો અમને રાજીપો થાય. કોઈ હરિભક્તો આવ્યા હોય કે કોઈ સંતો આવ્યા હોય, જ્યારે ભગવાનના માર્ગ ઉપર જીવાત્મા ભગવાનને રાજી કરવા માટે આવતો હોય તો એ અમારા પરિવારનું એક નવું ફરજન અમારા પરિવારની અંદર જોડાતું હોય, તો જેમ પરિવારની અંદર માવતર રાજી થાય એમ અમને પણ રાજીપો થાય. એની સાથે સાથે એક મહારાજે બહુ સુંદર વિવેક પણ શીખવ્યો. ભગવાન સ્વામિનારાયણ સત્સંગી જીવન ગ્રંથની અંદર ચતુર્થ પ્રકરણની અંદર તમે જો વિસ્તારથી અને ડિટેલની અંદર વાંચો તો મહારાજે એને શરણાગતિ મંત્ર આપવાનો આજ્ઞા કરી, એને કંઠી બાંધવાની આજ્ઞા કરી, ગુરુ મંત્ર આપવાની આજ્ઞા કરી અને પછી ઉપદેશની વાત કરી છે. એ ઉપદેશ છે અને રીત છે. શરણાગતિનો જેવો મહિમા છે એ શરણાગતિની અંદર જીવાત્માને આચરણ કેવું કરવું એનો પણ મહિમા એટલો ને એટલો ભગવાન સ્વામિનારાયણે બતાવ્યો છે. અને સત્સંગી જીવનની અંદર મહારાજે એનો ઉપદેશ આપેલો છે. અને ઉપદેશની અંદર એટલે સૌથી મોટી વાત તો એ છે કે આ વેપાર નથી, આ જે સંબંધ છે ને આ વેપાર નથી, આ વળતરનો હેતુ નથી, આ કલ્યાણનો માર્ગ છે. એટલે કલ્યાણના માર્ગમાં સોદેબાજી ન હોય, કલ્યાણના માર્ગમાં કૃપા હોય અને કૃપાની પાત્રતા હોય, સમજાય છે. કલ્યાણના માર્ગની અંદર સોદો નથી, આ વ્યવહાર નથી કે તમે કંઈક આપો ને એના વળતરની અંદર તમને કંઈક મળે. આની અંદર પાત્રતા હોય અને પાત્રતા જોઈ અને ભગવાનની કૃપા હોય, આ બંનેનો સમન્વય થાય ત્યારે મોક્ષનો માર્ગ થાય. અને ભગવાન સ્વામિનારાયણે એ પાત્રતા કેળવવા માટેનો ઉપદેશ એ સત્સંગી જીવનની અંદર બતાવેલો છે. આજે આપણે બધા પ્રભાગી છીએ કે આ કળિયુગની અંદર ચારે બાજુ જેમ દાવાનળ સળગતો હોય અને દાવાનળની મધ્યની અંદર આપણે આપણા સિદ્ધાંતોનું, આપણા ધર્મનું, ભગવાનની આજ્ઞાનું રક્ષણ કરવા માટે આપણે જ્યારે જાગૃતતાથી એનું રક્ષણ કરતા હોઈએ તો એ આપણા માટે ખરેખર એ ભગવાને આપણા ઉપર કૃપા કરી છે અને આપણા જીવનની અંદર એ ધર્મ સાબિત રહ્યો છે એની ભગવાનની મોટી કૃપા છે. બાકી તો સંસારિક ક્રમની અંદર સમયના પ્રવાહની અંદર વહેવું બહુ સરળ છે. મહારાજે કીધું કોઈ તમાશાવાળા આવતો હોય પહેલાં, હવે તો જો કે ઓછા થઈ ગયા, પહેલાં મદારીઓ આવતા, મદારીઓ આવતા ગામને ચોરે કંઈક જગ્યાની અંદર પછી ખેલ બજાવતા અને એવો ખેલ થતો હોય ને તો ટોળા તો ત્યાંય વળી જતા હોય, વળતા હોય છે ને. હવે શહેરોની અંદર તો બહુ એવું ઓછું જોવા મળતું હોય પણ પહેલાં નાનપણમાં જો યાદ કરીએ બાળપણ તો આપણને યાદ આવે કે આવા મદારીએ ખેલ બચાવવા આવતા, ટોળા ત્યાંય વળી જતા. પણ મહારાજે કીધું અહીંયા કલ્યાણ થાય નહીં, ટોળા જોઈને કલ્યાણ ન ગોતવું, ભગવાનના મૂર્તિને ભગવાનના સિદ્ધાંતોને જોઈને કલ્યાણ ગોતવું. આ મોક્ષનો માર્ગ છે અને એ માર્ગની અંદર વાલા ભક્તો અત્યારે સત્સંગની અંદર ખરેખર હરિભક્તોને ધન્યવાદ દેવા પડે કે આવા વિપરીત વાતાવરણની અંદર પણ તમે બધાએ જે સિદ્ધાંતને વળગીને, ભગવાનની આજ્ઞાને વળગીને, નિયમ નિશ્ચય પક્ષની અંદર દળતાથી રહ્યા છો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. વિશેષ તો વાત નથી કરવી પણ ચોક્કસ એટલું કહીએ કે આ સંપ્રદાયની વર્તમાન પરિસ્થિતિથી આપણે બધા વાકેફ છીએ. આમાં ઘણી વખતથી ઘણા વખતથી હરિભક્તોનો, સંતોનો અને અમારા પરિવારનું પણ મન ઘણું ચિંતિત હતું છે, કારણ કે આવી રીતે સત્સંગની અંદર જે અત્યારે વિપરીત વાતાવરણ, વિકૃત વાતાવરણની અંદર અત્યારે જે ઝઝૂમી રહ્યો છે, આ વાતાવરણની અંદર ભગવાન સ્વામિનારાયણે એક સિદ્ધાંતની વાત આપણને, વાલા ભક્તો હું કહું, હમણાં છેલ્લા ઘણા વખતથી યાત્રામાં છું ને બધાને આ દ્રષ્ટાંત આપું છું ને અહીંયા સુરતે આપી દઉં. ભગવાન સ્વામિનારાયણે આપણા સર્વ ઉપર એક જવાબદારી મૂકી છે, અમારા તમારા બધા ઉપર મૂકી છે. ભગવાન સ્વામિનારાયણે ગરડા પ્રથમના વચનામૃતની અંદર કીધું, ભલા થઈને અમારા દાખલા સામું જોજો. હમણાં સંતોએ પણ વાત કરી ને ભગવાને કેટલી મોટી મહેરબાની કરી, અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ, આપણું ફૂટલું એવું બ્રહ્માંડ અને એમાંય આપણું આ પૃથ્વી ને એની અંદર આપણો આ દેશ ને એની અંદર આપણું નાનું ગામ, આવડા મોટા બ્રહ્માંડો, અનંત કોટી બ્રહ્માંડોની અંદર આપણું નાનું એવું ફૂટલું બ્રહ્માંડ અને એની અંદર રહેનારો પામર જીવ, જેનું સૂક્ષ્મમાં સૂક્ષ્મ અણુ કરતા પણ જેનું અસ્તિત્વ ઓછું રહેલું છે, એવા ભક્તોના જીવના કલ્યાણને અર્થે પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ધરા ઉપર મનુષ્યત્વનું ધારણ કરીને આવ્યા. એ આવ્યા એટલું જ નહીં, ભગવાનની ઓળખાણ સામાન્ય અને દૂર છેવાડામાં રહેતા જીવાત્મા સુધી ભગવાનની ઓળખાણ થાય એટલે મહારાજ પોતાની સાથે નંદસંતોની ફોજ લાવ્યા, જેને ગામડે ગામડે વચન કરીને દુઃખ તડકો તાડ ભૂખ તરસ માન અપમાન સહન કરીને ભગવાન સર્વોપરિ નારાયણના બિરુદ્ધ ગાયા, ભગવાનની ઓળખાણ કરાવી અને સત્સંગીને ભગવાનના શરણે લઈ અને ભગવાનના કલ્યાણના અધિકારી બને એની પાત્રતા કેળવવા રાત દિવસ દાખલો કર્યો.
અને મહારાજ જ્યારે આ સંપ્રદાયની સ્થાપના કરી, આ ષડંગી સંપ્રદાયની સ્થાપના કરી, અને જ્યારે સત્સંગનો વાસો ઉત્તરાધિકારી તરીકે જ્યારે મહારાજને મૂકવાનો સંકલ્પ થયો, ત્યારે મહારાજે સૌ પ્રથમ વચનામૃતની અંદર આ એક ભલામણ કરી છે. મહારાજે બધાને કીધું, ભલા થઈને અમારા દાખલા સામું જોજો. આ વાત એટલા માટે યાદ કરવી પડે કારણ કે ભગવાને આ વિશ્વાસ આપણા બધા ઉપર મૂક્યો છે કે અમારા દાખલા સામું જોજો. આ વાક્ય જે વાંચીને એને લાગુ પડે, સંતો વાંચે સંતો, હરિભક્તો વાંચે હરિભક્તો, અને અમે વાંચીએ તો અમને પણ લાગુ પડે કે અમારા દાખલા સામું જોજો. અને મહારાજે જોવાનું કીધું ને એટલે ઘણી વખત શું થાય, આપણી સમજણની બલિહારી. એક ગામની અંદર એક ગાડી લઈને એક ભાઈ આવ્યા, અને ગાડી આગળ ચોક નાનો હશે એટલે ગાડી વળે એવી નહોતી, એટલે ગાડી રિવર્સમાં પાછી કરવાની થઈ. તો ગાડી પાછળ બેક કરીએ, પાછળ જોવું પડે ને, ધ્યાન રાખવું પડે ને. અહીંયા આગળ કોઈક છોકરાઓ રમતા હતા, એટલે છોકરાને કીધું કે હું ગાડી રિવર્સ કરું છું, તું જરા પાછળ જોજે. છોકરો ઊભો રહ્યો ત્યાં, પેલા ભાઈએ ગાડી પાછી કરીને થોડે ગઈ ને ધડામ દઈને અવાજ આવ્યો. અવાજ આવ્યો ને એટલે ગાડી ભટકાણી, એટલે ઓલા જે ગાડી ચલાવતા હતા ભાઈ હેઠા ઉતર્યા અને ઓલા છોકરા ઉપર ધક્યા કે મેં તને કીધું નહોતું જોજે. એટલે છોકરો કે હું જોઉં જ છું ક્યારનું. આપણા સંપ્રદાયની પણ આવી પરિસ્થિતિ છે વાલા ભક્તો. શ્રીજી મહારાજે દરેક ઉપર એક સુંદર જવાબદારી આપણા ઉપર વિશ્વાસ કરીને મહારાજે મૂકી છે કે ભલા થઈને મારા દાખલા સામું જોજો. જે દાખલો ભગવાન સ્વામિનારાયણે કર્યો, જે દાખલો નંદસંતોએ કર્યો, અક્ષરધામના મુક્તોએ કર્યો, એ દાખલો એળે ન જાય. અને જોવાનો અર્થ પ્રેક્ષક બનવાનો નથી, જોવાનો અર્થ છે સંભાળ લેજો, એની રક્ષણ કરજો, એનું જોવાનો અર્થ છે એનું પોષણ થાય એવું કરજો, એની માવજત કરજો, જતન લેજો એનું. અને એ રીતે મહારાજે આપણા ઉપર જ્યારે ભરોસો મૂક્યો હોય, ત્યારે આપણા સૌનું કર્તવ્ય બને છે કે આપણે ભગવાન સ્વામિનારાયણે જે સ્વરૂપની અંદર સંપ્રદાયને આપણે સાપીને ગયા છે, એ સ્વરૂપની અંદર યથાવત રીતે જાળવીએ. પણ કાળાંતરે ક્યાંક ને ક્યાંક ઘણા બધા વિક્ષેપો પડ્યા છે, અને વિક્ષેપો પડ્યા એનું પરિણામ એ થયું. આપણે હમણાં પ્રશ્નોત્તરીની અંદર માળાનું દ્રષ્ટાંત ચાલે છે, માળા કેવી રીતે ફેરવાય, કે આ પ્રશ્નોત્તરીની અંદર હતું, થોડું બાકી છે, આવતી પ્રશ્નોત્તરીમાં લઈ લઈશું. આજે લેવું હતું પણ આજે આ સુરતની સભા હતી એટલે નથી લઈ શકે, આવતા શનિવારે લઈ લઈશું. અને આમાં એવું છે ને, હમણાં પિયુષ ભક્તે વાત કરી, શનિ રવિ પ્રશ્નોત્તરીને વચનામૃત ચાલે છે, પણ અત્યારે તમે જાણો છો કોરોના ખુલ્યા પછી સત્સંગ પ્રવૃત્તિ પણ વધી છે, ગામડાઓનું વિચરણ પણ વધ્યું છે, એટલે બની શકે કોઈ શનિ રવિ ન આવવાનું હોય. પણ જો તમે નિયમિત નહીં રહો ને તો તમે ચૂકી જશો, કારણ કે હું તો ગમે ત્યારે શનિવારે ચાલુ થઈ જઈશ. કોઈ પણ વચનામૃત રવિવાર આવશે તો હું વળતા લઈશ, તો વચનામૃત આપી દઈશ, અને તમે નહીં જોડાતા હો તો રહી જશો. એટલે કાયમ જોડાવાનું રાખજો એની સાથે, તો એની અંદર લાભ વંચિત ન રહી જાય. તો હમણાં પ્રશ્નોત્તરીની અંદર એક બહુ સુંદર પ્રશ્ન આવ્યો કે માળાનો પહેરવાનો અધિકાર કોણ છે, એની રીત શું છે, માળા સફળ ને સાર્થક કઈ રીતે થાય, જપની સિદ્ધિ કઈ રીતે થાય, એવો સુંદર પ્રશ્ન. એની અંદર એક બહુ સુંદર સિદ્ધાંતની વાત આવી. ભગવાન સ્વામિનારાયણે સત્સંગી જીવનની અંદર તો આખું પ્રકરણ લખ્યું છે, આપણે વિસ્તારથી તો પ્રશ્નોત્તરીમાં સાંભળીશું, પણ અત્યારે એક માર્મિક વાત આપણે સમજવી છે. ભગવાન સ્વામિનારાયણે માળાની રીત બતાવી છે, અને એની અંદર માળા કેવી હોવી જોઈએ, એનું ગઠન કેવું હોવું જોઈએ, એમાં મણકા કેવા હોવા જોઈએ, આ બધાનું મહારાજે માપદંડ અને નિરૂપણ કરીને આપ્યું છે, નિયમ આપ્યા છે. એમાં લખ્યું કે કોઈ ફૂટલા મણકા હોય, તૂટલા મણકા હોય તો એ માળામાં રખાય નહીં, નહીં તો ખંડિત માળા કહેવાય. અને એવી ખંડિત માળાથી તમે હજારો જપ કરો ને તો એ માળાનું ફળ મળે નહીં. બીજબળ બને, અને બીજબળ બને તો કેવું બને, ગરડા પ્રથમના વચનામૃતની અંદર મહારાજે કીધું, તમારી કરેલી ભક્તિ કોઈ કાળે રજડતા રજડતા જો પ્રગટ થશે તો તેમને અમે પુનઃ આવો યોગ આપશું. આટલું બીજબળ બન્યું. કોઈ કાળે, એક જન્મ, બે જન્મ, ત્રણ જન્મ, એવો નિયમ ન બાંધ્યો, અનંત જન્મો, કોઈ કાળે, કોઈ કાળો સુધી, અનંત જન્મો રજડ્યા પછી, એવો શબ્દ વાપર્યો, રજડતા રજડતા એવો શબ્દ વાપર્યો, રજડ્યા પછી એટલે હેરાન થઈ, પરેશાન થઈ, ત્રિવિધ તાપની અંદર તપીને, નરક યાતના ભોગવીને, યમપુરીના કષ્ટ ભોગવીને, અનંત જન્મો એવી રીતે આપણા વેળ જ્યારે એળે જાય, ત્યારે આ કરેલી ભક્તિ, આ ફૂટલા માળી વાળી આવી કરેલી ભક્તિ મહારાજ કે ઉદય થાય, અને જ્યારે ઉદય થાય ત્યારે અમે પુનઃ તમને આવો યોગ આપશું. અને એ યોગ આપ્યા પછી પણ અમે કીધું એમ તમે કરશો તો અક્ષરધામમાં તમે અમે ભેળા રહીશું. ભગવાનના ધામમાં ભેળા રહેવાનું મહારાજે રીત બતાવી. અમે કીધું એમ તમે કરશો તો અક્ષરધામમાં તમે અમે ભેળા રહીશું, નહીં તો તમારે અમારે ઘણું છેટું થઈ જશે. આ સુંદર સિદ્ધાંતને વાલા ભક્તો,
આપણે આ જે નિયમ બતાવું છું ને એની કારણ પાછળનો હેતુ એ છે કે ભગવાન સ્વામિનારાયણે જે સંપ્રદાયની મર્યાદાઓ બાંધી છે એ મર્યાદાની અંદર ક્યાંક ક્યાંક વિક્ષેપો પડ્યા હોય અને વિક્ષેપો સાથે જો સંપ્રદાયને આપણે આગળ લઈ જવા માગતા હોઈએ તો સંપ્રદાયમાં સુખ ન થાય, ભગવાનનો રાજીપો ન મળે. અને એટલા માટે જ્યાં અમે આ વર્ષની અંદર ઘરે બેઠા હતા ને કોરોનાની અંદર, બેઠા બેઠા ચિંતવન કર્યું કે આ સંપ્રદાયની અંદર આ બધા વિષમ પરિસ્થિતિઓનું નિર્માણ કેમ થયું, ત્યારે એનું મંથન કરતા એટલું અમારા ધ્યાનમાં આવ્યું ક્યાંક ને ક્યાંક ભગવાનની આજ્ઞાઓ લોપાણી છે, ક્યાંક ને ક્યાંક આપણે વ્યવહારિક થઈ ગયા છે, ભગવાનના વચન કરતા વ્યવહાર પ્રધાન થઈ ગયો, ભગવાનના વચન કરતા સમાજનું માન સન્માન પ્રધાન થઈ ગયું, ધન સંપત્તિ પ્રધાન થઈ ગઈ, ભગવાનની આજ્ઞા કરતા પોતાનું મોટપ મોટિવ થઈ ગઈ, ભગવાનના વચન કરતા આપણી રીત આપણા હેત મોટા થઈ ગયા, આપણા સ્નેહ ભગવાનના હેત કરતા વ્યક્તિનો હેત વધારે મહત્વનો થઈ ગયો, અને આ બધા કારણોસર ભગવાનની આજ્ઞા ગૌણ થઈ લોપાણી, અને એટલા માટે સંપ્રદાયની સ્થિતિની અંદર જે ઝાંખપ ચોડી દેખાય છે એના એનું કારણ કંઈક ને કંઈક આજ્ઞાનું લોપ છે. અને એટલા માટે આજ્ઞાનું પુનઃ ઉત્થાન કરીને આપણા જીવનની અંદર જો આપણે કોઈ પણ દુઃખ હોય, રોગ હોય, તો રોગનું નિદાન કરી દવા કરીએ તો રોગનું નિરાકરણ થાય. ખાલી બૂમો પાડવાથી કે દુઃખે છે દુઃખે છે દુઃખે છે રોગનું નિરાકરણ ન થાય, એમ ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીની અંદર હમણાં આપણે મહારાજે જે શિક્ષાપત્રીનું વચન પશ્મીને આપણે પૂજન કર્યું, શિક્ષાપત્રીની અંદર મહારાજે લખ્યું, તાન ઉલ્લંઘ્યાન વર્તંતે યેતુ સ્વૈર કુબુદ્ધોયા ત ઇહા મૂત્ર છે મહલભંતે કષ્ટ મેવી, એ આલોક અને પરલોકમાં મહાકષ્ટને પામશે. હવે જેનું ઉલ્લંઘન કરવાથી કષ્ટ થતું હોય તો એ કષ્ટનું નિવારણનો રસ્તો પણ એમાં બતાવ્યો છે, કષ્ટના નિવારણનો રસ્તો પણ એ બતાવ્યો છે. યે પાલયંતિ મનુજા સત્શાસ્ત્ર પ્રતિપાદિતાન સદાચારાન સદાતેત પરત્ર ચ મહાસુખા, મહાસુખ જો લેવું હોય તો યે પાલયંતિ મનુજા, આનું પાલન શરૂ કરવું પડે. અને એ સંકલ્પ સાથે આપણે સત્સંગને નવપલ્લવિત કરવા, નવજાગૃત કરવા અમે પણ સંકલ્પ, કારણ કે જેમ હમણાં સ્વામીએ પણ કીધું ને, ધર્મનું રક્ષણ કરવાની જવાબદારી મહારાજે અમારા પરિવાર ઉપર મૂકી છે. અને અમારે ઘણી વખત ઘણા હરિભક્તોને સંતોને આ માર્ગની અંદર લાવવા માટે જ્યારે મહેનત કરતા હોઈએ ત્યારે હરિભક્તોનો પણ પ્રતિસાદ એવો જોઈએ. સંતો મહેનત કરતા હોય, અમે મહેનત કરતા હોઈએ, ગામડા વિચરણ કરતા હોઈએ, પણ જે વાતને તમારા સુધી પહોંચાડી છે એ વાતને તમે પકડશો તો એ વાત તમારા હૃદયમાં ઉતરશે ને એને દ્રઢ કરીને તમારે રાખવું પડશે. પછી ઉભરા આવે ને તમને વેગ ચડે ને ઉભરા ઓલવાઈ જાય એટલે ઠાડું પડી જાય એવું ન ચાલે. સત્સંગના માર્ગની અંદર ઉભરાનું કામ નથી, નક્કરતાનું કામ છે. અને એટલા માટે નિયમ નિશ્ચય પક્ષની દ્રઢતા, સિદ્ધાંતોની પ્રક્ષા આ સંપ્રદાયની અંદર મહારાજે જે 6 અંગો બાંધ્યા છે એ 6 અંગનો યથાર્થ મહિમા અને યથાર્થ એનું જે એનું બંધારણ છે એની અંદર આપણે રહીને પણ આ બધાનું પ્રાણ જો કંઈ હોય તો એ પ્રાણ શું છે? ભગવાન. ભગવાનને મૂકીને આ બધું શૂન્ય છે, અને ભગવાન જો અંદર રહે, ભગવાનનો રાજીપો રહે તો આ બધું ઉજળું છે. આપણે 6 અંગ, આ મંદિરની અંદર ભગવાન ન હોય તો આ એક ખાલી ઇમારત છે, એમાં ભગવાન છે માટે આ મંદિર છે. આપણા શાસ્ત્રોની અંદર ભગવાનના સિદ્ધાંતો ન હોય તો એ વાર્તાની ચોપડી થઈ જાય, એમાં સિદ્ધાંત જીવંત છે માટે ભગવાનનું સ્વરૂપ છે. આપણા પદ આચાર્ય પદની અંદર જો ધર્મનું રક્ષણ ન થાય, મારે તમને ખાલી વાહવા કરવાની હોય, નાળતોરા પાડીને તમને ખાલી રાજી કરવાના હોય, તમારા ધર્મનું રક્ષણ ન કરવાનું હોય, પોષણ ન કરવાનું હોય તો અમારા પદનો કોઈ અર્થ નથી. આ સંતો પણ ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંત અમને તમને ન સમજાવે, ભગવાન સ્વામિનારાયણના બતાવેલા માર્ગ ઉપર તમને ન રડાવે, અને ભગવાનની ભક્તિની અંદર ભગવાન અને શરણગતિનું જે મેં કીધું ને હમણાં સત્સંગી જીવનની અંદર મહારાજે બહુ સુંદર વ્યાખ્યા કરી છે. મહારાજે એની અંદર વચન માંગ્યું છે. હરિભક્તો મહારાજ જયારે એમને ઉપદેશ કરે, ધર્મ ઉપદેશ કરે, કંઠી બાંધ્યા પછી, વર્તમાન ધારણ કરાવ્યા પછી જયારે ઉપદેશ કરે ત્યારે એના પ્રતિસાદની અંદર ભક્તે શું કહેવાનું છે, ભક્તે કેવું વચન આપવાનું છે એનું નિરૂપણ સત્સંગી જીવન ગ્રંથમાં લખ્યું છે. અને એમાં લખ્યું છે કે ભગવાનની આ સાક્ષીએ એ પોતાના આચાર્યને એવું વચન આપે કે હું આ જીવન આ કરીશ. શું વચન આપે? જે મને તમે ઉપદેશ આપ્યો છે, જે રીત શીખવાડી છે, જે મને મંત્ર દીક્ષા આપીને મને કૃતાર્થ કર્યો છે, તો હું ભગવાનની બાંધેલી આજ્ઞા પ્રમાણે આ જીવન કરીશ, એવું એની અંદર એને વચન આપવાનું છે. એનો અર્થ એ નથી કે દીક્ષા લેતી વખતે તમે, અથવા તો ગુરુમંત્ર લેતી વખતે, અથવા કંઠી બાંધતી વખતે તમે શરણે આવો અને પછી છટકીને જતા રહો. આ જીવન એને અનુસરીશ. આ જીવન શું લખ્યું? આ જીવન, જીવન પર્યંત હું એને અનુસરીશ, અને તો જ એ વાસ્તવની શરણાગતિ કહેવાય. જો એને વાસ્તવમાં શરણાગતિ, મંદિરમાં પ્રતિષ્ઠા કરાવવા માટે તમે આવો, પ્રતિષ્ઠા કરાવીને પછી તમે ધક્કો મારીને છેડો ફાડી નાખો તો એમાં ભગવાન પણ રહે નહીં. આ નિર્વિવાદ વાત છે. એ છેતરામણ્યું કહેવાય, એ કપટ કહેવાય, એ પાખંડ કહેવાય,
અને એના માટે આ સિદ્ધાંતની વાત એટલા માટે વાલા ભક્તો સમજવી જરૂરી છે કે આપણે ક્યાંક ને ક્યાંક આપણી અસમજના કારણે અજ્ઞાનતાને કારણે આપણે ભગવાનની જે બાંધેલી મર્યાદા છે જે સ્વરૂપ છે એની અંદર ક્યાંક ક્યાંક આપણે મિનમેક કર્યા છે બાંધછોડ કરી છે અને એની કારણે આ સત્સંગની અંદર જે વાતાવરણની શુદ્ધતા જોઈએ પવિત્રતા જોઈએ જે મહિમા જોઈએ એની અંદર ક્યાંક ને ક્યાંક ઝાંખપ આવે એટલે એ ન થાય અને સંપ્રદાયનું રક્ષણ થાય ભગવાનનો સંતન સંતોનો દાડો એળે ન જાય એના રક્ષણને માટે આપણે સૌએ સહિયારો પ્રયાસ કરવાની જરૂર છે અને મને વિશ્વાસ છે આપણે પરિણામ જે આવવું હોય મને પરિણામ માટે હું કાયમ કહું છું પરિણામ આપણા હાથમાં નથી ભગવાન આપણને પૂછવાના નથી પરિણામ કેમ ન લાવ્યા ભગવાન ક્યારે એવું તમને નહીં પૂછે કે તમે પરિણામ કેમ ન લાવ્યા ભગવાન એવું ચોક્કસ પૂછે કે તમે શું કર્મ કર્યું છે તમે ધર્મનું કર્મ કર્યું છે શ્રીજી મહારાજ તમને એમ નહીં પૂછે કે તમે ચૂંટણી કેમ ન જીત્યા શ્રીજી મહારાજ તમે એમ નહીં પૂછે કે તમે સત્તા ઉપર કેમ ન બેઠા તમે કોઠારી કેમ ન બન્યા તમે આ કર્મ કેમ ન કર્યું આ કેમ ન કર્યું એવું નહીં પૂછે પણ મહારાજ એવું ચોક્કસ પૂછશે કે ધર્મ અને અધર્મની અંદર તમે કોના પક્ષે હતા તમે કોના ટેકામાં ઉભા હતા એ ચોક્કસ પૂછશે અને તે દિવસે આપણું મોઢું નીચું ન થાય એના માટે આપણે જો કે મને વિશ્વાસ છે સુરતનો સત્સંગ અને એમાં જે ભગવાનને ખરેખર જે આશ્રય થઈ બેઠો છે નિયમ નિશ્ચય પક્ષની અંદર આજે પણ દ્રઢ છે એટલે તમને બધાને એના માટે અભિનંદન આપું છું પણ સાથે સાથે સાવધાન પણ કરું છું વાલા ભક્તો કળિયુગનો પ્રચંડ પ્રવાહ છે અને કળિયુગના પ્રવાહની અંદર ક્યાંક મોહબ્બતની અંદર ક્યાંક માનની અંદર ક્યાંક સ્વાર્થની અંદર આપણે તણે ન જઈએ અને ભગવાનની આજ્ઞાનો લોપ ન થઈ જાય એની સાવધાની ખટકો ચોક્કસ રાખજો મોક્ષના કરતા ભગવાન સ્વામિનારાયણ છે અને મોક્ષને પામવાની રીત પણ ભગવાન સ્વામિનારાયણે બતાવી છે એને અનુસરીને એની સાથે આપણો જો નાતો દ્રઢ કરીને રાખશું તો આપણનું ભગવાન જેમ માખણમાંથી મવાળો કાઢે એમ આ સંસાર સાગરમાંથી આપણને ઉગારી કર્મ માયાના બંધનમાંથી ઉગારી પોતાના ધામમાં લઈ જશે પણ જો એની અંદર એક થોડું ઘણું પણ જો એની અંદર ત્રુટી રહી ગઈ વળી 84 લાખ યોનિના યમપુરીના ધક્કા આપણા માથે લખ્યા છે માટે આજે ખરેખર અમને આનંદ છે આ સત્સંગની અંદર જે બધું વેર વિખેર થયો ને માળા કરવાનું હમણાં દ્રષ્ટાંત દીધું ને તો માળાની અંદર એને એક સૂત્રમાં બાંધવી જોઈએ મણકા હોય અલગ અલગ એને એક સૂત્રમાં બંધાવવા જોઈએ તો અલગ અલગ હોય ને તો માળાનું સુખ ના આવે તમે દાણા ગણો એમ માળા ન કરાય માળાને એક સૂત્રમાં બાંધ મેં કીધું ને કે આને ગ્રંથિત કરવાનું પણ નિયમ બતાવ્યો છે દ્રો કેવો હોવો જોઈએ પારો કેવો હોવો જોઈએ વચ્ચેની વચ્ચેનો કટકટ અવાજ નો આવવો જોઈએ આ બધી રીત સત્સંગી જીવન ગ્રંથિ અંદર બતાવી છે જો માળાને સિદ્ધ કરવી હોય તો જો મંત્રને સિદ્ધ કરવો હોય તો આ નિયમ પ્રમાણે માળા કરીએ તો માળા થાય નહીંતર માળાનું પુણ્ય મળે નહીં એમાં સંપ્રદાયની અંદર પણ જો સંપ્રદાયને ખરેખર ષડંગી સંપ્રદાયનો સર્વાંગી વિકાસ કરવો હોય તો જે શ્રીજી મહારાજે સંપ્રદાયના સિદ્ધાંતરૂપી જે સૂત્રની અંદર આપણને બાંધેલા છે એ સૂત્રની અંદર આપણે બધાએ બંધાવવું પડશે હું મારો મણકો જુદો લઈને બેસું તમે તમારો મણકો જુદો લઈને બેસો તો એમાં સત્સંગનું હિત ન થાય માળા ક્યારે પૂરી ન થાય અને માળાનું ફળ પણ ન મળે તો આ સિદ્ધાંત રૂપી બાંધવાના નેજા નીચે આપણે જ્યારે સંકલ્પ કર્યો હોય ત્યારે અત્યાર સુધી કેવું હતું ભરોસે વિશ્વાસે બધું ગાડું હાલ્યું જ્યાં સુધી હાલ્યું પણ એમાં ઘણું લાભે થયું અને ઘણું નુકસાને થયું એટલે હવે પેલું કે છે ને દૂધના દાજેલા છાશ ફૂંકીને પીવું હા એવું થાય ને ગુજરાતીમાં કહેવત છે દૂધના દાજલા છાશ અને અમે તો અત્યાર સુધી અમે તો કહેતા હતા કે અમે ધર્મકુળ ભોળું છે એટલે મહારાજ વચનામૃતમાં લખીને ગયા હવે ખોટું લખ્યું હોય તો મહારાજે મેં તો ન લખ્યું શ્રીજી મહારાજ લખીને ગયા ધર્મકુળ ભોળું છે એટલે સાચું જ લખ્યું હશે ને હા અમને સામે જોઈને લાગતું સાચું લખ્યું છે અમને સામે જોઈને લાગે ને આમ ભોળા છીએ નહીં તો છેતરાણા ન હોત થોડી જો હસાઈ વાપરી હોત ને તો છેતરાણા ન હોત પણ ઘણી એવી પરિસ્થિતિઓ નિર્માણ થઈ કે જેની અંદર અને કાં તો જો અમે એમ હોય કે ના નથી છેતરણ તો એનો મતલબ ભગવાન ખોટા તો વચનામૃત ખોટું તો વચનામૃત ખોટું તો વચનામૃત ખોટું હોય નહીં તો ભગવાને જે લખ્યું છે અને આવી પરિસ્થિતિઓના અનુભવ થયા એટલે અનુભવના આધારે અમે જોયું કે આપણા મણકા આપણા મંદિરો આપણો સત્સંગ આપણો સમાજ વેર વિખેર થઈને અલગ અલગ મણકાની જેમ વિખરાયેલો છે એટલે ભગવાનની આજ્ઞા પ્રમાણે જે બંધારણ ભગવાન સ્વામિનારાયણે બંધાવ્યું છે સત્સંગી જીવન હોય વચનામૃત હોય શિક્ષાપત્રી હોય દેશભાગનો લેખ હોય આપણા બંધારણીય ગ્રંથો છે અને એ ગ્રંથોને આધારિત જે માળખું ભગવાન સ્વામિનારાયણે બાંધ્યું છે આપણે બધા મણકાને માળાની અંદર પોરવવા છે અમારો એવો સંકલ્પ છે અમને આશા છે કે તમે બધાએ પણ એની અંદર સહયોગ આપશો અને તમારા સહકારથી જ્યારે માળા પૂર્ણ થશે ત્યારે માળાને પછી ભક્તિની અંદર પ્રેરવી છે જેથી કરીને ભગવાન રાજી થાય આપણો આપણી સમય આપણી સંપત્તિ અને આપણી જે શ્રદ્ધા છે
એનો દુર્વ્યય ન થાય, ભગવાનનો રાજીપો મળે. જેવા સ્વરૂપની અંદર મહારાજે જે રીત બતાવીને કલ્યાણનો માર્ગ બતાવ્યો છે, એ રીત પ્રમાણે ચાલીને આપણે ભગવાનને રાજ કરીને ભગવાનના ધામમાં જવું છે, એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. અને પ્રયત્નના ભાગરૂપે આજે આનંદ થાય છે કે અત્યાર સુધી આપણા મેં કીધું એ પ્રમાણે મંદિરો, એને વહીવટ વ્યવસ્થાઓ, આપણા હરિમંદિરો, ગામડાના મંદિરો, ગામડાના સત્સંગ મંડળો, જ્યાં મંદિર ન હોય ત્યાં મંડળો ચાલે છે, પણ આ બધાએ મનસ્વી અને વેરવિખેર હતા, એનું સંકલન કરીને એનું એક સૂત્રની અંદર બાંધવાનો અમે પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ. અને એમાં આજે આપણું શ્રીજીનગર મંદિર એની અંદર પણ એનો પારો પણ આ માળાની અંદર ઉમેરા છે. જે જે મંદિરોનો આમાં જોડાતા જશે એનું આપણે સુંદર મજાની માળા કરશું, અને આ માળા ભગવાનની આજ્ઞા પ્રમાણે થશે. શ્રીજી મહારાજ દેશ વિભાગનો લેખના શબ્દો, સત્સંગી જીવનના શબ્દો, આ બે હુબ એનો અમલ થતો હોય એવું આપણને દેખાય ત્યારે ભગવાનનો રાજીપો થાય. શિક્ષાપત્રીના શબ્દો એનો આ બે હુબ એની અંદર અમલ થતો હોય એવું ચિત્ર આપણે સત્સંગની અંદર ઊભું કરવું છે. કદાચ બીજા કોઈને જ્યાં માથા મારવા હોય ત્યાં મારે, આપણે એની ચિંતા કરવી નથી. આ મારી વાડી છે, આ વાડીની અંદર કાંટા અને બાવળિયા નથી રાખવા. આ વાડીની અંદર રંગબેરંગી બધાય પુષ્પ, સુગંધીમાન પુષ્પ અને ફળદાર એવા શુદ્ધ અને સાત્વિક એવા ફળો થાય કે જે આપણે ભગવાનને ધરાવી શકીએ. અહીંયા બાવળિયા અને કાંટાનું કામ નથી, એટલે એવા સત્સંગની અંદરથી બાવળિયા કાંટા દૂર થાય અને સુંદર મજાની વાડી ભગવાન સ્વામિનારાયણે સંતોએ જેવી સિંચી છે એવી આપણે પુનઃ બધા ભેગા થઈને નિર્માણ કરીએ, એ સંકલ્પ સાથે આપણે મહેનત કરીએ છીએ. અહીંના આયોજન માટે સંયોજ સંકલન રહે, કારણ કે આમાં કેવું છે વેર વિખેરો એટલે કોણે કહેવું ને કોણે ન કહેવું. અત્યારે આટલા હજારો માણસો અહીંયા બેઠા છો, હવે કંઈ આયોજન કરવું હોય તો કંઈ હજાર માણસોના ઘરે ઘરે પહોંચવા ન જવાય, અને બધાના સંકલ્પો જો સાંભળવા જઈએ તો એ સંકલનની અંદર અભાવ રહે, ટાઈમ જ આપણો બધા અભિપ્રાય લેવામાં જ જતો રહે. એટલે એક આયોજનાત્મક રીતે, એક સંગઠનાત્મક રીતે આપણે સત્સંગનું માળખું એક તૈયાર કરીએ છીએ, અને એમાં શ્રીજીનગર મંદિરનો પણ એની અંદર સમાવેશ થાય. એટલા માટે આ બધા હરિભક્તોએ સાથે મળીને આમ તો 3-4 વર્ષથી આ બધી માથાકૂટો વિચારતા હતા કેવી રીતે કરીએ કે જે આ ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંતો પણ પોષણ થાય અને સત્સંગને એનો લાભ મળે, ત્યારે એના અંતે પૂજ્ય આચાર્ય મહારાજની આજ્ઞાને આશીર્વાદથી અહીંનું આપણું નવું કમિટી મંડળની અહીંયા આપણે સ્થાપના કરીએ છીએ, જે સંકલનનું કામ કરશે. સત્સંગ સમાજ શ્રીજીનગર વિસ્તારમાં રહેતા તમામ હરિભક્તો અને અમારી વચ્ચે સત્સંગ વચ્ચે એક સંકલનનું કામ કરે કે જેના માધ્યમથી આપણા મંદિર દ્વારા સત્સંગની પ્રવૃત્તિ પણ સારી થાય, વિકાસના કાર્યો પણ થાય, અને સમગ્ર સંપ્રદાય એ રીતે સંગઠિત થાય, એકરૂપ થાય, અને આપણે બધાએ આ માળાની અંદર પૂરવીને ભગવાનને સમર્પિત થઈએ એવા ભાવ સાથે સંકલ્પ કરવા જઈ રહ્યા છીએ. તો પૂજ્ય, અને આ પહેલું કાયદેસર રીતે અત્યાર સુધી શું છે કે આજ્ઞાને આશીર્વાદ લખાતું હતું ખાલી, આ વસ્તુ સમજો, આજ્ઞાને આશીર્વાદથી લખાતું હતું, લેવાતું નહોતું. આ લેવાનું શરૂ કર્યું આપણે, આ લેવાનું શરૂ કર્યું. ઘણી જગ્યાએ એવા અનુભવો થયા છે, બધી જગ્યાએ નહોતા, જે પૂછને કરતા હતા એ સારી વાત છે, પણ ઘણા એવા હતા ખાલી લખી દેતા હતા લખવા ખાતર. પણ આ રીતિ પૂછીને, જે મેં કીધું ને ભક્તિ કરવી છે, કીર્તન ગાવા છે, પણ કેવી રીતે ગાવા છે, ભગવાનના સ્વરૂપની અંદર મનને પોરવીને ગાવા છે. એમ સત્સંગની અંદર સેવા કરવી છે, પણ કેવી રીતે કરવી છે, ભગવાનની આજ્ઞાપરાયણની સેવા કરવી છે. ભક્તિ કરવી છે તો કેવી કરવી છે, મહાત્મા જ્ઞાને ધર્મે સહિત ભગવાનની ભક્તિ કરવી છે. એમ સત્સંગની અંદર પણ આપણે તમામ રીતે તન મન ધનથી બધાએ સત્સંગની અંદર જોડાવવું છે, પણ ભગવાને બાંધેલા માળખાની અંદર રહીને જોડાવવું છે, અને માળખાની રીત પ્રમાણે જોડાવવું છે. અને એ જોડવા માટે આ એક નવો આપણે પદ્ધતિની આપણે અમલ આમ તો મહારાજ કરીને જ ગયા હતા, આ તો વચ્ચે ભૂલાઈ ગયું હતું એટલે એને પાછું જાગૃત કરીએ છીએ. અને પદ્ધતિસર આપણે એની કમિટી શ્રીજીનગરની બનાવી છે. તમારા હરિભક્તોને ક્યારે પણ અહીંયા બોર્ડ ઉપર નામ લખાઈ જશે, બધાના નામ ને ફોન નંબર, કોઈને પણ કંઈ કામ હોય કે પૂછવું હોય, હરિભક્તોને શંકા હોય કે જાણવું હોય સમજવું હોય તો તમે કરી શકો, અમારે પણ આયોજન કરવા હોય તો એના માધ્યમથી તમારા સુધી પહોંચી શકીએ. એટલે અહીંયા વ્યવસ્થા વ્યવસ્થિત પૂજ્ય આચાર્ય મહારાજના આજ્ઞા અને આશીર્વાદથી એની કમિટી નિમાણી છે, કાયદેસરની પહેલી નિમાણી. અત્યાર સુધી હરિભક્ત પોતાની રીતે મહેનત કરીને સારી જ કરી છે, હું કોઈને વખોડતો નથી, જેને મહેનત કરી બહુ સારી કરી છે, પણ હજુ પદ્ધતિ બહારની હતી, હવે પદ્ધતિમાં આવીને રીત પ્રમાણે કરવી છે, મહારાજની આજ્ઞા પ્રમાણે કરવી છે. તો એ જે એના સમિતિના સભ્યો છે બધાને સહકાર આપ મળશે, અને દરેક જણ આપણે કરવું છે એવું બસ સરસ વાહ ભાઈ વાહ. તો આ રીતે ભગવાનને રાજી કરવાનો આપણે દાખલો કરીએ, અને મને આશા છે આથી ભગવાન સ્વામિનારાયણ અવશ્ય રાજી થશે, કારણ કે એમના કયા પ્રમાણે આપણે ચાલીએ છીએ. જે મહારાજે ગઢ વચનામૃતમાં કીધું ને કે દાદા અને એના પરિવારને અમને રાખ્યાનો ખપ છે, માટે અમારા ગમતામાં વર્તે છે, એમ આપણે પણ ભગવાનના ગમતામાં રહેવું છે, અને ભગવાનના કયા પ્રમાણે કરવું છે, એટલે ભગવાન ચોક્કસ રાજી થશે અને આપણા અંતરમનની અંદર અખંડ વાસ કરીને રહેશે અને અંતે અક્ષરધામના અધિકારી બનાવશે. વધારે સમય નથી લેવો, હું અહીંના જે નવા કમિટીના સભ્યો જે નિમાયા છે એમને ખૂબ ખૂબ અભિનંદન, અને પ્રાર્થના કરીએ ભગવાનને કે એમને બળ શક્તિ આપે, આ સમગ્ર સત્સંગને સાથે રાખીને એનું સુમેળતાથી બધાને સાથે રાખીને મંદિરના સેવાના કાર્ય
કાર્ય ની અંદર એ જોડાય, બધા હરિભક્તો નો પણ એમને સહકાર મળી રહે. અને આ કેવું છે કે જ્યાં સુધી સત્સંગના નિયમમાં રહીને કામ કરશે ને ત્યાં સુધી રહેશે, નહીં તો બદલાતા વાર નહીં લાગે, આ પણ સમજી લેજો. એટલે કોઈ મનમાં એવું ન થાય કે આ બન્યા એટલે હવે કાયમી, આ જ્યાં સુધી સંપ્રદાયના સિદ્ધાંતમાં રહેશે ત્યાં સુધી અમારા. નહીં તો મહારાજે કીધું અમારો આજ્ઞામાં શું કીધું મહારાજે, જે શિક્ષાપત્રીની બહાર વર્તે અમારો નથી, અમારો છે નહીં. આપણે એ રીતે ભગવાનની આજ્ઞામાં રહીને કામ કરવું છે, નહીં તો ભગવાનના રહેવાના નથી. આ વસ્તુને ખૂબ બધા દ્રઢતાથી રાખજો. ખૂબ આનંદ સાથે પુનઃ એક વખત આજના બધા કીર્તન ભક્તિ જે બાળકોએ કરી, અમારા યુવાનોએ કરી, એ બધાને ખૂબ ખૂબ અમે આશીર્વાદ આપીએ છીએ. તમે બધા પણ અહીંયા ખૂબ સુંદર સત્સંગનો લાભ લેવા આવ્યા, તમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ અને આશીર્વાદ. અમારા સંતોએ પણ ખૂબ સુંદર કથા વાર્તા કરી, ભગવાનનો મહિમા અને સંપ્રદાયના ષડંગી સંપ્રદાયનો જે સિદ્ધાંત છે અને એનું માળખું છે એની અંદર હરિભક્તોને જોડીને રહેવાનું કીધું, કોઈ તોડવાની વાત કરશો નહીં. આમાં હરિભક્તો કેમ ઉમેરાય, સંતોનો ભાવ, હરિભક્તોનો ભાવ અનન્ય કેમ વધે, એના માટે આપણે દાખલો કરીએ એવી ભાવના સાથે બધા સત્સંગમાં રહેજો. એટલે સંતો પાર્ષદોને પણ અમે ખૂબ ખૂબ અંતરથી આશીર્વાદ આપીએ છીએ. ભગવાન તમને સૌને બળ બુદ્ધિ શક્તિ આપે, નિયમ નિશ્ચય પક્ષની દ્રઢતા આપે અને આ સત્સંગને આપણે ખૂબ ઉજ્જવળ દિશાની અંદર આગળ લઈ જઈ શકીએ એવી ભગવાન આપણને સૌને બળ શક્તિ આપે એવી પ્રાર્થના સાથે પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, અસગાદીવાળા પૂજ્ય માતુશ્રી અને અમારા સમસ્ત ધર્મકુળ પરિવાર વતી અમારા સૌને ખૂબ ખૂબ આશીર્વાદ. જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, પરમ પૂજ્ય લાલજી મહારાજજીએ જે ખૂબ સરસ આપણને વાત કરી એ મુજબ અત્યારે જે માળાના મણકા જોડવાનું કાર્ય છે એમાં આપણા મુખ્ય જે એસવીજી ટ્રસ્ટ છે એના ટ્રસ્ટીઓના નામથી હું બોલીશ, એવો સ્ટેજ ઉપર આવશે અને પરમ પૂજ્ય લાલજી મહારાજ પાસે આશીર્વાદનો હાર ગ્રહણ કરશે. ચિરાગભાઈ, ભરતભાઈ ઉપાધ્યાય, ધીરુભાઈ, નથુભાઈ ગોંડલિયા, જે ભક્તોના નામ બોલાય સત્વરે આવશો, કિશોરભાઈ, ઝવેરભાઈ ફીણોયા, ઉમેશભાઈ, કનુભાઈ અમીન અને પ્રવીણભાઈ સુદાણી, પાંચ ભક્તો આપણા મુખ્ય એસવીજી ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તરીકે કાર્ય કરશે અને સંયોજક તરીકે રહેશે. ત્યારબાદ શ્રીજીનગર મંદિર ટ્રસ્ટના જે આપણા ટ્રસ્ટીઓ છે એમના હું નામ બોલું છું અહીંથી. જયંતિભાઈ નાગજીભાઈ જીયાણી પ્રમુખ, લાલજીભાઈ ભીખાભાઈ દડુક ઉપપ્રમુખ, રામજીભાઈ ધીરુભાઈ રાખોલિયા ખજાનચી, ગોપાલભાઈ બાબરિયા નીલકંઠ મંડપ અને હિંમતભાઈ ઝવેરભાઈ વઘાસિયા, આટલા ભક્તો અહીંયા પછી આવે અને પરમ પૂજ્ય લાલજી મહારાજ પાસેથી આશીર્વાદ રૂપે પ્રસાદીનો હાર ગ્રહણ કરશે. થોડી વાર અહીંયા હરિભક્તો બેઠા રહેજો, કારણ કે બહાર એક સાથે બધા નીકળશો તો ટ્રાફિક થશે, એટલે થોડી વાર બધા હરિભક્તો બેસજો. ત્યારબાદ આપણા આ આજની સભાના પ્રસાદના દાતા એવા હસમુખભાઈ ધડુક દાતા